હાલો મિત્રો, રામ રામ સીતારામ. કેમ છો બધા? આઈ હોપ કે મજામાં હે. તો આપણે કામ આવતું હતું કાકરીનું, તો એ પૂરું કરી લીધું ને અધૂરું રાખ્યું. અહીં અટાણે વિરામ લીધો ને ફાઇનલી વાગ્યા 12:30. ખાઈ પી લીધા ને આજે કામ તો અધૂરું જ છે ને વરસાદી વિરામ લઈ લીધો. તો માંડવીનો જોવા નથી ગાક આવશે કામ નહીં. કદાચ ટાઈમ જડીએ તો બપોર પછી જાય રહે કે વહી ગઈ કે, કારણ કે 6 સહેલું આવી ગયું તો કંઈ નક્કી નથી થતું. તો પહેલાં કામ પતાવી ગયું ખાઈ લીધું, એવું નાહી આવીએ. નાહીને પછી વ્લોગમાં આપણે મળીએ, પાછા કન્ટિન્યુ કરીએ. ચાલો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ કમ્પ્લીટ ને હવે ચાલે છે નાસ્તો બનાવવાનું કામ ચાલે છે. ને અહીંયા ઘડીક છે ને પ્રકાશ આવે તો એક દી કાલુના વિડીયોમાં થોડોક ક્લિયરિટીમાં ફેર પડે ગયો. શું બનાવે? બસ મમરા વઘારા ખાવાનું. રામ રામ ની સીતારામ બધાયની. તો ચાલો અમે બતાવીએ તમને, કેમેરો બદલાવી નાખીએ. ને એ પહેલાં જો ચેનલમાં નવા હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો ડોગમાં આગળ બન્યા રહેજો. બની રહ્યો છે ને અત્યારે અલે ભૂંગળી છે કે વાટકા કહેવાય કે શું આને કહેવાય? નાની વાટકી. તો સેવડો બનાવવાની વિધિ લગભગ કરે છે આ, એવું મને ડાઉટ છે. ફાઇનલ હે તો આટલા બધા મમરા લેવાય? જો આ મમરા એટલે ચાલો મિત્રો, ભૂંગળી આપણી થઈ ગઈ તૈયાર ને ખાવી તો આવી જાઓ. ને આ છે મગફળીના બી, માંડવી છે ને હું તો ખાલી શેક કરતો તો કઈ કામ કે અંગ્રેજી મૂંગફળી ને હિન્દી ને બધું એમાં લે. દેશી ભાષા વાપરો. તો ચાલો, આપણા બી છે ને એ તરી રહ્યા છે. રેવા દે તો આ ભાગે રહે બે સબસ્ક્રાઈબર છે. હિન્દી ને અંગ્રેજી ને રેવા દે, તું ગુજરાતી બોલ. બે જોવે એ ભાગે રહે. ચાલો મિત્રો, બની જાય એટલે પછી દેખાડીએ આગળ તમને. કરવાનું કામ ચાલુ છે અત્યારે. તો જો અહીંયા બારીનો પ્રકાશ આવે છે એટલે બહુ દેખાતું નથી. તો સિમ્પલ વિધિ છે. તેલ નાખવાનું, હળદર નાખવાની ને મમરા નાખી દેવાના. પછી ફ્રાય થઈ જાય ને, ગાવ થઈ જાય, ફ્રાય થઈ જાય. ડીપ ફ્રાય કરવાના કે મમરા ફ્રાય ન કરવાના હોય. જે કહેવાત હોય કહેવાય, લાગતમાં થોડું કહેવાય ને થોડુંક નમક સ્વાદ અનુસાર. તો ચાલો બની જાય એટલે તમને દેખાડી દઈએ, નાસ્તો કરી લઈએ. તો હાલો મિત્રો, હિસકી શકવું હોય તો આવી જાઓ. મસ્ત મજાનો ઝૂલો લેવા 5-7 હજારનો. હમણાં ફ્રન્ટ કેમેરો કરીને દેખાડી દીધું. 5-7 હજારનો નહીં, 500-700 રૂપિયાનો. ને આપણો નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ. તો ચાલો કરી લઈએ, ભૂખ લાગી છે ને કંઈ કામકાજ છે નહીં. માંડવી વહી ગઈ છે, સોયાબીન વહી ગયા છે, નેવરીના થઈ ગયા છે. તો હાલો નાસ્તો કરવા.
ચાલો આપણો નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ ને કંઈક સેવ બેવ જેવું નાખ્યો આ તો ઓલી શાકમાં નાખવાની ગોપાલની સેવ કે નહીં મને લાગ્યું જોયું હા ને કરી નાખો આ ચટણી નાખી દીધી તો ભેડ થઈ જાય તો ભાઈ તો જોવો આ ગગુ ઈસકે પણ ને નાસ્તો ભેગો હાલે આવા હિસકામાં છે ને નાના છોકરામાં જ હિસકે હિસકો નહોતો દેખાડવો કાંઈ બસ મેં ઝૂલાના ફાંકા માર્યા હતા કે પાછા તો હું અમારે ને તો ગમે એ કહી છે પણ માને કી લેવું તારો આ બધા જોતા જોઈને કે આ 5-6 હજારનું તું કે ન માને